નમસ્કાર. ધાનેરાથી મહત્વના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ધાનેરા તાલુકાના કુવાલબાગ ગામનો બનાવ છે, જ્યાં પ્રાથમિક શાળામાં શૌચાલયની દિવાલ પડતા બાળકી ઘાયલ થઈ છે. વાત કરીએ, ધોરણ 4 માં અભ્યાસ કરતી હતી આ બાળકી. જ્યારે બાળકી લઘુશંકા કરવા ગઈ હતી તે સમયે આ દિવાલ પડી છે. શૌચાલયની દિવાલ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી. પ્રશ્ન એવો થાય છે કે શાળાના સંચાલકો શું કોઈ મોટી ઘટના બનવાની રાહ જોઈ રહ્યા હતા? બાળકીને સારવાર અર્થે 108 પર ધાનેરા લઈ જવામાં આવી છે. ગામની પ્રાથમિક શાળામાં શૌચાલયની દિવાલ પડતા ધોરણ 4 માં ભણતી બાળકી નીચે આવી જતા ચકચાર મચી ગઈ છે. ધોરણ 4 માં અભ્યાસ કરતી વિમળાબેન જલાજી ઠાકોર જ્યારે શેષના સમયે શૌચાલયમાં લઘુશંકા કરવા માટે ગયા હતા, જ્યારે અચાનક જ આ દિવાલ પડતા બાળકીએ બૂમાબૂમ કરી હતી, ત્યારે શાળાનો સ્ટાફ તેમજ અન્ય બાળકો દોડી આવ્યા હતા અને બાળકીને બહાર કાઢી હતી. જ્યારે અમારી ટીમ દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી અને શાળામાં જઈને જોયું, તે એક એવું જર્જરિત શૌચાલય હતું કે તેમાં અંદર જતા પણ બીક લાગે. તો જે પ્રમાણે મહત્વની બાબત સામે આવી છે, જ્યારે અમારી ટીમ જ્યારે શાળામાં પહોંચી ત્યારે મહત્વની બાબત જે સામે આવી છે કે શૌચાલયમાં જતા પણ બીક લાગે, ત્યારે ચોથા ધોરણમાં ભણતી બાળા આ શૌચાલયમાં ગઈ હતી. પ્રશ્ન હજુ પણ એ જ ઉભો છે કે શાળાના સંચાલકો શું એક ઘટનાની રાહ જોઈ રહ્યા હતા, જે આજે ઘટના બનવા પામી છે. છેલ્લા ઘણા સમયથી આ જર્જરિત દિવાલ હતી, તેનું સમારકામ કરાવવામાં નથી આવી રહ્યું. સાથે જ જે પ્રમાણે નવા શૌચાલય બાબતે બાળકોને પૂછ્યું તો બાળકોએ જણાવ્યું છે કે સાહેબ અને બહેનો માટે છે. ઇટ મીન્સ કે વસ્તુ એ જ આઈને ઊભી રહે છે કે આ સાહેબ અને બહેનો માટે નવા શૌચાલયો છે, જ્યારે શાળામાં ભણતા બાળકો માટે જર્જરિત શૌચાલયોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જો આ વાત સત્ય હોય તો ખૂબ જ ખરાબ બાબત કહેવાય કે બાળકો માટે પણ અલગ શૌચાલય અને શિક્ષકો માટે પણ અલગ શૌચાલય છે. જ્યારે અમારી ટીમે આ શૌચાલય જોતા શૌચાલયને ખંભાતી તાળા જોવા મળ્યા હતા. શિક્ષકોના જે શૌચાલય હતા તે શૌચાલયમાં તાળા મારેલા હતા. જ્યારે જર્જરિત શૌચાલયની અંદર શાળાના બાળકો શૌચાલયનો યુઝ કરી રહ્યા છે, કેટલીક પ્રાથમિક શાળામાં ભણતા બાળકો મોતના ઓઠા હેઠળ ભણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક જર્જરિત તો ક્યાંક જર્જરિત દિવાલના કારણે બાળકોને ઇજાગ્રસ્ત થવું પડે છે. માટે તંત્ર જાગીને આ બાબતે જાગૃતતા દાખવે તેવી લોકમાંગ હાલ ઉઠવા પામી છે. અને આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા સુરેશ બલચર. જે સુરેશ, જણાવશો કે જે પ્રમાણે ધાનેરા તાલુકાના કુવારવાલ ગામની ઘટના બની છે કે જ્યાં શૌચાલયની દિવાલ પડતા બાળકી ઘાયલ થઈ છે, સમગ્ર વિગત શું છે? જી ચોક્કસ, થી જણાવી દઉં કે કુવારવાલ ગામની પ્રાથમિક શાળામાં જ્યારે રિસેસ બાળકી લઘુશંકા કરવા માટે શૌચાલયમાં ગઈ હતી, ત્યાં અચાનક શૌચાલયની દિવાલ ધરાશાયી થતા બાળકી પર દિવાલ પડી હતી અને બાળકીએ બૂમાબૂમ કરતા શાળાનો સ્ટાફ તેમજ અન્ય બાળકો દોડી આવ્યા હતા અને બાળકીને દિવાલ નીચેથી બહાર કાઢી હતી. જી સુરેશ, જણાવશો કે ક્યાંક આમાં સ્કૂલ સંચાલકોની બેદરકારી સામે આવી હોય તેવું જણાઈ રહ્યું છે, શું કહેશો આપ આ બાબતે? શાળાની જર્જરિત શૌચાલય શાળાની નિષ્ક્રિયતાનો પુરાવો બતાવી રહી છે કે જો આ જે જર્જરિત શૌચાલય છે તેને જો સમારકામ કરાવ્યું હોત તો આજે આ દિવાલ બાળકી પર ન પડત અને બાળકીને ઇજાગ્રસ્ત થવાનો વારો ન આવો. જી સુરેશ, જણાવશો કે જે બાળકી પર દિવાલ પડી છે તે બાળકીની હાલ પરિસ્થિતિ શું જણાઈ રહી છે? બાળકીને સારવાર અર્થે 108 દ્વારા ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને ત્યાં બાળકીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને બાળકીના કમરના ભાગે ઈજા હોવાથી અત્યારે બાળકી સારવાર દરમિયાન સારવાર હેઠળ છે. જી સુરેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.